समाचारमां आगळ वात करीए तो सूरतमां सफाई कामदारनी हड़ताल शुरू थई छे। मनपा कचेरी बहार बैठा सफाई कामदार हड़ताल पर उतर्या छे। सफाई कामदारोना अर्धनग्न हालतमां जे छे ते धरना चाली रह्या छे। मोटी संख्यामां कर्मचारीओ धरना योजी रह्या छे। स्टाफ आवासना डेमोलिशनो विरोध करी रह्या छे। डेमोलिशन सामे वैकल्पिक जग्यानी मांग तेमना द्वारा करवामां आवी छे। काजीपुरा 44 वाल्मीकि चाल माटेनी मांग कराई रही छे। डेमोलिशन थी 44 परिवारों ने असर थई छे। तो सफाई कामदारों मांग ने लईने धरना पर बैठा छे। सफाई कर्मचारियों ने बेघर करवानी जे नीति छे तेनी सामे तेमना द्वारा विरोध कराई रह्यो छे। वधु माहिती मेळवी अमारा संवाददाता हितेश चित्रोडा फोन लाइन पर जोड़े गया छे। जी हितेश, तो जे रीतना सूरतमां सफाई कामदारों हड़ताल पर उतरी गया छे, तेमना द्वारा धरना योजवामां आवी रह्या छे, शुं विगतो छे जणावो। વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, જે સફાઈ કર્મચારીઓ છે, તેમને સ્ટાફ આવાસ ફાળવવામાં આવ્યું હતું, પરંતુ હવે જે આવાસ ફાળવવામાં આવ્યું છે, જે જર્જરિત હાલત હોય તેનું ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે। જોકે જે આ આવાસમાં રહેતા જમામ જે કર્મચારીઓ છે તેમની હાલત નાજુક છે, અને એમને અન્ય જગ્યા પર રહેવા માટેની ફાળવણી માટેની માંગ કરવામાં આવી છે, પરંતુ હાલ આ બાબતે કોઈ પણ પ્રકારનો જવાબ ન આપતા આખરે આ તમામ કર્મચારીઓને સુરત મહાનગરપાલિકાના કેમ્પસમાં ધરણા પર બેઠવાનો વારો આવ્યો છે, અને તમામ લોકોએ એક જ નારો લગાવ્યો છે કે અમને યોગ્ય જગ્યાની વૈકલ્પિક ફાળવણી કરવામાં આવે, જેનાથી અમે અમારા ઘર પરિવાર સાથે રહી શકીએ। કારણ કે જે આવાસમાં ફાળવવામાં આવ્યા છે, જેમાં આ લોકો રહી રહ્યા છે, તેને ડિમોલિશનની કામગીરી થોડાક સમયમાં જ હાથ ધરવામાં આવશે, એને લઈને આ વિરોધ યોજવામાં આવ્યો છે, અને તમામ લોકો આ સુરત મહાનગરપાલિકાના કેમ્પસમાં જ ધરણા યોજવામાં આવ્યા હતા। જી જી હિતેશ, તો પોલીસ દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ખરી? જી ચોક્કસપણે તમામ લોકો કેમ્પસમાં શાંતિપૂર્ણ રીતે ધરણા યોજવામાં આવી રહ્યા છે। કોઈ પણ પ્રકારનો મોટો અથવા વિરોધ નથી કરવામાં આવ્યો, તેને લઈને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, પરંતુ આ લોકોની સ્પષ્ટપણે ખાલી માંગણી છે, અને સુરત મહાનગરપાલિકાના સ્ટાફ છે અને એમના અધિકારીઓ સામે જ માંગણી કરવામાં આવી છે કે યોગ્ય જગ્યાની ફાળવણી કરવામાં આવે। જો અન્ય પ્રકારનો કોઈ વિરોધ કરવામાં આવશે તો તાત્કાલિક ધોરણે પોલીસ પણ એક્શન લે છે। જી, તો જે રીતના મનપા કચેરીની બહાર હડતાલ પર સફાઈ કર્મીઓ ઉતર્યા છે, તો અધિકારીઓ સામે જે તે માંગ કરી રહ્યા છે, અધિકારીઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે? અધિકારીઓ દ્વારા હજી સુધી કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવી, અને તેને લઈને જ આ લોકો દ્વારા ધરણા કરવામાં આવ્યા છે। કેમ કે છેલ્લા કેટલાય સમયથી અધિકારીઓ સામે માંગણી કરવામાં આવી રહી છે કે યોગ્ય વૈકલ્પિક જગ્યાની ફાળવણી કરવામાં આવે, જેનાથી તેમના પરિવારને રસ્તા પર ન આવવું પડે, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારની સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કાર્યવાહી ન કરવામાં આવતા આખરે ધરણા યોજવાની જરૂર પડી હતી। જી હિતેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર। જે રીતના સુરતમાં સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે, મનપા કચેરીની બહાર તે હડતાલ પર બેઠા છે। સફાઈ કામદારોના અર્ધનગ્ન હાલતમાં જે રીતના ધરણા યોજાઈ રહ્યા છે, મોટી સંખ્યામાં કર્મચારીઓ ધરણા પર ઉતર્યા છે, તો સ્ટાફ આવાસના ડેમોલિશનનો વિરોધ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે। ડેમોલિશન સામે વૈકલ્પિક જગ્યાની માંગ ઉઠી છે। કાજીપુરા 44 વાલ્મીકિ ચાલ માટેની માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે। ડેમોલિશનથી 44 પરિવારોને અસર થશે, તો સફાઈ કામદારો માંગને લઈને ધરણા પર બેઠા છે। સફાઈ કર્મચારીઓને બેઘર કરવાની નીતિ સામે વિરોધ તે નોંધી રહ્યા છે, તો હાલ અધિકારીઓની કોઈ પ્રતિક્રિયાઓ સામે આવી નથી, અને તે જે રીતના વિરોધ કરી રહ્યા છે, પણ પોલીસની પણ કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી, કારણ કે તે કોઈ જગ્યાને નુકસાન હાલ નથી પહોંચાડી રહ્યા। મારું નામ કિરીટભાઈ વાઘેલા છે, હું અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન યુનિયનનો પ્રદેશ પ્રમુખ છું। આજે અમારે સુરત મહાનગરપાલિકાની સામે સફાઈ કામદારોના ઘર માટે આ ધરણા કરવા પડે છે, કારણ કે સુરત મહાનગરપાલિકાએ એક ભેદભાવવાળી નીતિ અપનાવી સફાઈ કામદારોને, કાજીપુરા 44 ચાલના સફાઈ કામદારોને બે ઘર કરવાની આ નીતિ અપનાવી રહી છે। કારણ કે એ જે આવાસોમાં રહી છે, એ આવાસો આશરે 30-40 વર્ષથી આ લોકો ત્યાં વસવાટ કરે છે, અને કોઈ પણ કારણ વગર એ લોકોએ એમને ખાલી કરવાની નોટિસો આપી છે, અને અમને શિફ્ટ કરીને ભેસ્તાન મોકલવાની વાર્તા ચાલી રહી છે, તેનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ। કારણ કે આ લોકોએ 30-40 વર્ષથી ત્યાં વસવાટ કરી સુરત મહાનગરપાલિકાને એક બહુ મોટું ભાડું, 3-4 હજારનું ભાડું ચૂકવેલ છે। એ ભાડા સ્વરૂપે આજે એ લોકો માલિકીના ધોરણે એ ઘરના માલિકો કહેવાય, કારણ કે સરકારશ્રી ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા બાબા સાહેબ આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના અમલમાં છે,
તે છતાં આ લોકો કોઈ આવાસ બનાવતા નથી અને સફાઈ કામદારોને કોઈ આવાસ ફાળવતા નથી. મુખ્યમંત્રી આવાસ બનાવીને લોકોને જો આપતા હોય તો આ તો એમના કામદારો છે, સુરત મહાનગરપાલિકાના વર્કરો છે. કેમ આ લોકોને આવી ભેદભાવવાદી નીતિ? આ નીતિ સામે આજે અમે અવાજ બુલંદ કર્યો છે અને અગાઉ પણ અમે જલદ આંદોલન, આનાથી પણ જલદ આંદોલન આપીશું, એ ખાતરી આપું છું. જય ભીમ. સુરતના સફાઈ કામદારો હાલ હડતાલ પર ઉતર્યા છે. મનપા કચેરીની બહાર તેમના દ્વારા હડતાલ કરવામાં આવી રહી છે. તો તેમની જે રીતની માંગ છે, સ્ટાફ આવાસના ડેમોલિશનનો વિરોધ તે કરી રહ્યા છે. ડેમોલિશન સામે વૈકલ્પિક જગ્યાની માંગ તેઓ કરી રહ્યા છે. તો સફાઈ કર્મચારીઓને બેઘર કરવાની નીતિ સામે તે વિરોધ દાખલ કરી રહ્યા છે. ગાજીપુરા 44 વાલ્મીકી ચાલ માટેની તેમની જે માંગ છે, ડેમોલિશનથી 44 પરિવારોને અસર થશે. તો સફાઈ કર્મચારીઓ માંગને લઈને હાલ ધરણા યોજી રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે મોટી સંખ્યામાં કર્મચારીઓ હાલ ધરણા યોજી રહ્યા છે. સફાઈ કામદારોના અર્ધનગ્ન હાલતમાં હાલ સુરતમાં મનપા કચેરીની બહાર ધરણા યોજવામાં આવી રહ્યા છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થતા રાજકારણ ગરમાયું છે, ત્યારે અરવલ્લી